नमस्कार विद्यार्थी भाई बहनों, फरीथी एक बार सीपी एजुकेशन चैनल में हूँ चिराग सर, आप सबनु हार्दिक स्वागत करू छू। विद्यार्थी मित्रों, आप चेप्टर नंबर 7 कणों तंत्रों अने चार गति तेनी अंदर उदाहरण नंबर 1 થી 7 सुधी आप सीखी गया था, बराबर। परंतु दोस्तों, आज आप स्वाध्याय दाखला थोड़ा जो लीए एने अनुलक्षी तो स्वाध्याय दाखला नंबर 1 रकम एवं कहते एक सामान दल घनता धरावता नंबर 1 गोला, नंबर 2 नड़ाकार, नंबर 3 रिंग और नंबर 4 समघन दरेक पदार्थ ना द्रव्यमान केन्द्र न स्थान जनाओ। शु पदार्थ न द्रव्यमान केन्द्र पदार्थ अंदर भाग में ज हो जरूरी है। दोस्तों समझो कि अहियाँ जो चार भाग आप चार चार द्रव्यमान केन्द्र न स्थान जनावना है, जो परीक्षा अंदर एक गुण की अंदर प्रश्न पूछाई सके, बराबर। तो गोला नु द्रव्यमान केन्द्र क्या हो तो एना भौमितिक केन्द्र पर हो, भौमितिक केन्द्र क्या हो तो वस्तु नी अंदर हो। चलो क्लियर। बीजा नंबर दोस्तों जो ये तो नलाकार, तो नलाकार अक्ष ना मध्य बिंदु पर अथवा भौमितिक केन्द्र पर हो, नलाकार नु जो अक्ष हो एनु मध्य बिंदु अथवा भौमितिक केन्द्र पर हो, ये पण क्या हो तो नलाकार नी अंदर ज हो। रिंग नी बात करें तो रिंग नु भौमितिक केन्द्र पर जे रिंग ना द्रव्य नी क्या हो तो बाहर नी तरफ हो, कई जगह हो बाहर नी तरफ। चौथा नंबर समघन, तो समघन में क्या हो तो विकर्ण नु जे छेदन बिंदु हो अथवा भौमितिक केन्द्र पर हो, विकर्ण नु जे विकर्ण हो एनु छेदन बिंदु कहवाय अथवा भौमितिक केन्द्र पर केन्द्र पर हो। तो दरेक वस्तु ना द्रव्यमान केन्द्र ना स्थान अने वस्तु नी अंदर हो जरूरी होतु नथी, जेवा के रिंग, पोलो नड़ाकार, पोलो गोड़ो, पोलो घर वगैरह ना द्रव्यमान केन्द्र ना स्थान वस्तु नी क्या हो तो बाहर नी तरफ हो। गोलाकार तक्ति, चौरस तक्ति, घन गोड़ो, लंब चौरस तक्ति, शंकु आ बधा ना द्रव्यमान केन्द्र क्या हो तो वस्तु नी अंदर ना भाग में हो। क्लियर। तो दोस्तों आ एक मार्क नो प्रश्न कदाच पूछाई सके कोई भी वक्त। ओके, एना पछी HCl परीक्षा माटे IMP दाखलो छे। दोस्तों HCl अणु में 2 परमाणु ना न्यूक्लियस वच्चे नु अंतर आपेलु छे 1.27 आर्मस्ट्रॉंग, 1 आर्मस्ट्रॉंग बराबर 10⁻¹० मीटर कहेवाय। क्लोरीन अणु ए हाइड्रोजन परमाणु ने लगभग 35.5 गणो दरदार छे, केटलो 35.5 गणो। आ अणु नु लगभग तमाम दल अने तेना न्यूक्लियस ए केन्द्रित छे तेम आपेल छे, तो अणु नु सेंटर ऑफ मास नु आश्रय स्थान शोधो। अपने आश्रय स्थान शोधन है, तो जो दोस्तों आकृति आपेली है H और Cl एना वच्चे नु अंतर 1.27 आर्मस्ट्रॉंग, बराबर। दाखला तरीके वच्चे बिंदु लव वाय तो आ वाय थी H वच्चे नु अंतर x थई जाए तो Cl वच्चे नु अंतर केटलू थाय तो टोटल 1.27 मधी x बात करो एटलू थाय। तो धारो के हाइड्रोजन परमाणु x आर्मस्ट्रॉंग ना अंतरे द्रव्यमान केन्द्र छे M1, तो M1 એટલે H પરમાણુ દળ આપણને ખબર નથી તો M એકમ લઈએ, M2 જે Cl પરમાણુ દળ આપેલું છે 35.5 એકમ। તો ધારો કે ઉગમ બિંદુ પર રહેલા દ્રવ્યમાન કેન્દ્રની સાપેક્ષે H નો સ્થાન સદિશ R1 છે અને Cl નો સ્થાન સદિશ એમ માનો કે R2 છે। દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ R સેન્ટર ઓફ ધ માસ કેટલો છે તો 0 વચ્ચેના સાઈડ, તો આપણને ખબર છે દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ R સેન્ટર ઓફ ધ માસ = M1 R1 વત્તા M2 R2 ભાગ્યા M1 + M2। સૂત્ર છે ને દોસ્તો, M1 R1 + M2 R2 ભાગ્યા M1 + M2। R1 બરાબર હવે જુઓ દોસ્તો તો x છે, પણ x કઈ બાજુમાં છે તો વિરુદ્ધ દિશા -x, બરાબર। તો R1 બરાબર x, R2 બરાબર તો પ્લસ જ આવશે કારણ કે પ્લસ દિશામાં, તો 1.27 - x બરાબર। તો આ સેન્ટર ઓફ માસ ની જગ્યાએ 0 બરાબર ના બરાબર M1 ની જગ્યાએ M, R1 ની જગ્યાએ -xi, વત્તા M2 ની જગ્યાએ 35.5, R2 ની જગ્યાએ 1.27 - xi ભાગ્યા M+35.5 થશે ને, M+35.5 0 ના 0 એમ ના એમ બરાબર ના બરાબર -mxi વત્તા 35.5 એમ વડે ગુણીએ તો 35.5 ગુણ્યા 1.27 એમ -35.5 એમ xi નીચે M+35.5 થશે ને, M+35.5 અહીંયા લખવાના રહી ગયા છે દોસ્તો M+35.5। પણ હા જોવો દોસ્તો, એમની આગળ કશું ના હોય તો એક તો હોય,
एक वत्ता 35.5 એટલે ટોટલ કેટલા થઈ જશે 36.5 તો અહીંયા 36.5 લખેલા છે બરાબર દરેકમાંથી દોસ્તો m વડે ઉડાડી દો તો 0 બરાબર માઇનસ xi વત્તા 35.5 ગુણ્યા 1.27 કરતો એટલે 45.085 માઇનસ 35.5 xi m ના એમ ને નીચે 36.5 m ના એમ એટલે કે દરેકને m દરેકમાં m વડે ઉડાડી દીધા છે આ માઇનસ 36.5 છે દોસ્તો એ 0 સાથે ગુણાકારમાં લઈ જઉં જોજો દોસ્તો અહીંયા તમે ધ્યાનથી જોજો એટલે તમને ખબર પડી જાય આ 36.5 છે બરાબર 36.5 0 જોડે ગુણાકારમાં જાય એટલે કેટલા થઈ જશે 0 થઈ જશે હવે દોસ્તો સમજો અહીંયા ધ્યાનથી સમજો કે અહીંયા આ 35.5 માઇનસ xi માઇનસ અહીંયા mxi ટોટલ સરવાળો તો માઇનસ 36xi આવશે આ 45.085 એમ ને એમ રહેશે આ વેલ્યુ 0 જોડે ગુણાકારમાં જઈને 0 થઈ ગઈ માઇનસ 36.5 xi બરાબર ની આ બાજુ જાય તો પ્લસ થઈ જાય તો પ્લસ 36.5 xi બરાબર 45.085 એમ ને એમ 36.5 ભાગાકારમાં આવી જાય 36.5 ક્યાં આવી જાય ભાગાકારમાં આઈ જે મૂલ્ય તરીકે લીધું એટલે નીકળી જાય તો x બરાબર 45.085 ભાગ્યા 36.5 તો x ઇઝ ઇક્વલ ટુ 1.2352 થશે એપ્રોક્સિમેટલી લખો 1.235 હજી થોડુંક એપ્રોક્સિમેટલી બે અંકમાં લખો 1.24 આંશતમ તો લખી શકાય બંને પરમાણુને જોડતી રેખા પર એચ પરમાણુથી કેટલા અંતરે હોય તો 1.24 આંશતમ અંતરે હોય અને દોસ્તો આ દાખલો પરીક્ષા માટે આઈએમપી કહી શકાય ક્લિયર એના પછી આગળ જોઈએ દોસ્તો કે એક બાળક એક લાંબી ટ્રોલીના એક છેડે સ્થિર બેઠો છે જે એક લીસી સ્તંભ છે જે સપાટી પર એક નિયમિત વી ઝડપથી આગળ વધી રહે છે જો બાળક ટ્રોલી પર ઉભો થઈને કોઈ પણ રીતે દોડે તો ટ્રોલી વર્તા બાળક તંત્રના સેન્ટર ઓફ ધ માસની ઝડપ કેટલી હશે દોસ્તો આવો પ્રશ્ન થિયરીકલ તો એક માર્ક ની અંદર યા JEE નીટ ની અંદર પૂછાતો હોય છે તો જ્યારે બાળક ઉઠીને ટ્રોલી પર ચાલવા લાગે ત્યારે ટ્રોલી અને બાળકના તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર બાળક ગમે તે દિશામાં આ સમજો દોસ્તો બાળક ગમે તે દિશામાં ગતિ કરે તો પણ બદલાય નહીં કારણ કે ટ્રોલી અને બાળકનું એક જ તંત્ર છે અને તેમાં માત્ર આંતરિક બળો ઉદભવે કયા આંતરિક બળો એટલે કે તેના પર કોઈ બાહ્ય બળ લાગતું નથી અને આ તંત્રનું વેગમાન પણ બદલાતું નથી પરિણામે ટ્રોલી અને બાળકના તંત્રના દ્રવ્યમાન કેન્દ્રની ઝડપ કેવી હોય છે તો અચળ રહે છે ઝડપ કેવી રહે છે અચળ રહે છે ચલો ક્લિયર એના પછી આગળ જોઈએ ચોથા નંબરો કે દર્શાવો કે સદિશો એ અને બી થી બનેલ ત્રિકોણનું ક્ષેત્રફળ એ ક્રોસ બી ના મૂલ્યથી અડધું હોય છે સાબિત કરવાનો છે દોસ્તો આપણે આકૃતિ દોરી કાઢી ઓ એ બી એમાં ઓ એ નું માપ બી છે અને ઓ બી નું માપ એ છે એ ઓ બી વચ્ચેનો ખૂણો થીટા છે જે તમે આકૃતિમાં જોઈ શકો છો એ સી બરાબર એચ છે બરાબર હવે દોસ્તો જો કે આપણે અડધો ત્રિકોણ લઈએ કે એ ત્રિકોણ એ સી ઓ પરથી શું થાય તો આપણે દોસ્તો આમ જ જે લખ્યું છે એનાથી આપણે વિરુદ્ધ જઈશું કે અહીંયા તારે કે સાઈન થીટા બરાબર શું તો સાઈન થીટા બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ થશે ને તો સામેની બાજુ એસી ભાગ્યા કર્ણ ઓએ તો જો સાઈન થીટા બરાબર એસી ભાગ્યા ઓએ થશે ને તો આપણે અહીંયા યાદ રાખીશું સાઈન થીટા બરાબર શું તો સામેની બાજુ એટલે કે સાબા ભાગ્યા કર્ણ આવું લખી દેવાનું દોસ્તો કે જેથી શું થાય આપણે પરીક્ષાની અંદર જરા વાંચવા બેઠા આપણને તકલીફ ના પડે એસી બરાબર એચ છે ઓ એ બરાબર બી છે ઓ એ ગુણાકારમાં જાય તો એચ બરાબર બી સાઈન થીટા હવે ત્રિકોણ ઓ એ બી નું ક્ષેત્રફળ બરાબર શું તો 1/2 પાયો ગુણ્યા વેધ તો 1/2 પાયો કયો તો ઓ બી વેધ કયો તો એસી તો 1/2 ઓ બી ગુણ્યા એસી એસી નું માપ એચ આપેલું ઓ બી નું એ તો 1/2 એ ગુણ્યા એચ થશે થશે ને ઓકે હવે ક્ષેત્રફળ લખવાનું છે તો ક્ષેત્રફળ તમને 1/2 એ ક્રોસ બી આપણે અહીંયા જુઓ દોસ્તો અહીંયા ધ્યાનથી જુઓ આ એચ ની જગ્યાએ બી સાઈન થીટા લખી શકું બરાબર ને તો અહીંયા લખું છું 1/2 એ બી સાઈન થીટા એચ ની જગ્યાએ બી સાઈન થીટા લખ્યું છે એચ ની જગ્યાએ બી સાઈન થીટા લખ્યું તો 1/2 એ બી સાઈન થીટા
साइन थीटा रिक्ताड़ू एटले क्रॉस प्रोडक्ट तो 1/2 a क्रॉस b तेनु मूल्य आई गयु क्षेत्रफळ a क्रॉस b जे आपणे तारवानु हतुं के क्षेत्रफळ a क्रॉस b ना मूल्य थी अर्धुं होय छे ए आपणने मळी गयु छे। क्लियर दोस्तों। एना पछी पांचमा नंबरे के दर्शाओ के a डॉट b क्रॉस c ए पण त्रण सदिशो a b c थी बनता समांतर चतुष्फलकना कदना मूल्य बराबर होय छे आवुं दर्शावानुं छे। तो जो दोस्तों आकृति पहला तो तमने जे समांतर बाजू चतुष्कोण आपेलो के ए बी सी डी ई एफ जी एच आपेलो छे बराबर। अहींया दोस्तों धारो के ओ थी एनु माप बी छे। जो धारो के ओ थी एनु माप बी छे। ओ थी सी क्या छे? ओ थी सी तो ओ थी सी आ रहा एनु माप सी छे और ओ थी ईनु माप ए छे बराबर। तो बी अने सी एना समांतर बाजु चतुष्कोण ओ ए सी बी नी बे संलग्न बाजु छे। कई कई? तो बी अने सी एकारी अने एकारी बराबर। तो ओ ए बी सी नु क्षेत्रफळ एस बराबर शू? तो संलग्न बाजु नो गुणाकार एटले बी क्रॉस सी। चलो तो एस बराबर बी क्रॉस सी। सदिश लईए तो एस एन बराबर सदिश बी क्रॉस सदिश सी। હવે એન એ શું છે? તો બી અને સી થી બનતા સમતલને લંબ એવો એકમ સદિશ છે જે એ અને એસ વચ્ચેનો ખૂણો થીટા માનો। તો એ ડોટ કૌંસમાં બી ક્રોસ સી બરાબર બી ક્રોસ સી બરાબર એસ લખતા એ ક્રોસ એસ સોરી એ ડોટ એસ ડોટ પ્રોડક્ટ રિમૂવ કરો તો કોસ થીટા તો એ એસ કોસ થીટા એ અંદર રાખવું એસ બહાર લઈ જાઉં તો એ કોસ થીટા કૌંસમાં એસ અને એ કોસ થીટા બરાબર શું થાય? તો એચ એ કોસ થીટા બરાબર શું થાય? એચ। કઈ રીતે આવ્યું તમને પ્રશ્ન થાય કે સાહેબ કઈ રીતે આવ્યું? તો અહીંથી જો કોસ થીટા બરાબર શું? તો કોસ થીટા બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ। કોસ થીટા બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ પાસેની બાજુ એ ભાગ્યા કર્ણ અહીંયા પાસેની બાજુ એચ ભાગ્યા કર્ણ એ તો એચ ભાગ્યા એ બરાબર કોસ થીટા। અહીંયા આ રીતે કોસ થીટા બરાબર એચ ભાગ્યા એ એચ ને કરતા બનાવો તો એચ ઇઝ ઇક્વલ ટુ એ કોસ થીટા થઈ જાય। હવે ધારો કે સમલંબ ચતુષ્કોણ ઓ એ બી સી ડી ઈ એફ ओ ए बी सी डी ई एफ। हम जुजो ओ ए बी सी डी ई एफ आ रीते जो अहीं दोरू ए प्रमाणे जोता जो ओ ए बी सी डी ई एफ आ रीते बराबर। ए समलंब चतुष्कोण होय तार एनु कद एम मानो वी छे तो एनु कद वी इज इक्वल टू शू? तो ओ ए बी सी नु क्षेत्रफळ गुण्या ई क्रॉस ई परथी ओ ए बी सी नु चतुष्कोण नो लंब। तो v बराबर कद ए v बराबर s गुणिया h એટલે sh। હવે આ sh અહીંયા તારવી દો તો a ડોટ કૌંસમાં b ક્રોસ c બરાબર શું સાબિત થઈ જાય? સમીકરણ 1 કાર્ય સમીકરણ 1 છે આ સમીકરણ 2 છે તો સમીકરણ 1 અને 2 પરથી શું થાય? તો અહીંયા ડાબા બરાબર ડાબા થઈ જશે તો a ડોટ કૌંસમાં b ક્રોસ c બરાબર શું સાબિત થઈ જાય? v તમારું સાબિત થઈ જાય। પરીક્ષામાં આવો દાખલો બહુ ઓછો પૂછાતો હોય છે વિદ્યાર્થી મિત્રો પરંતુ આપણે જોવો જરૂરી છે। ક્લિયર। एना पछी छठा नंबर नो एक्स वाई जेड ना घटकों साथे जेनो स्थान सदिश आर अने पी एक्स पी वाई ने पी जेड ना घटकों साथे विगमान पी होय तो कणना कोणीय विगमान एल ना एक्स वाई जेड अक्षो पर ना घटकों शोधो कि जो कण फक्त एक्स वाई समतल में गति करे तो कोणीय विगमान ने मात्र जेड घटक ज होय छे। हा दोस्तों समझो के कणनु स्थान सदिश आर अने रेखीय विगमान पी तो कोणीय विगमन एल इज इक्वल टू आर क्रॉस पी आवशे। आर इज इक्वल टू आपणने खबर छे एक्स वाई जेड घटक आपेला तो एना उपरथी एक्स आई वत्ता वाई जे वत्ता जेड के पी बराबर शू लखाय? तो पी एक्स आई वत्ता पी वाई जे वत्ता पी जेड के आर अने पी ना घटको छे। एल इज इक्वल टू लखीए कोणीय विगमन माटे तो एल एक्स आई वत्ता एल वाई जे वत्ता एल जेड के तो आपणे एल इज इक्वल टू आर क्रॉस पी परथी लखीए तो एल इज इक्वल टू आर नी जगह एक्स आई वत्ता वाई जे वत्ता जेड के पी नी जगह पी एक्स आई वत्ता पी वाई जे वत्ता पी जेड के एल ની જગ્યાએ લખી દીધું एल एक्स आई वत्ता एल वाई जे वत्ता एल जेड के। તમને ખબર છે દોસ્તો ક્રોસ પ્રોડક્ટ હોય તો મેટ્રિક્સ લેવું પડે એટલે શ્રેણી તો ઉપર આઈ જે કે નહીં અહીંયા એક્સ વાય જેડ ત્રણે પ્લસ છે અહીંયા પી એક્સ પી વાય પી જેડ તમને ખબર છે આઈ લખો એટલે આ પદ ઢાંકી દો તો ચોકડી ગુણ્યા વાય પી જેડ ગુણ્યા જેડ પી એક્સ પછી જે લખો તો આ ઢાંકી દો તો વત્તા જે અહીંયા એક્સ પી જેડ ઓછા જેડ પી એક્સ ખબર છે ને દોસ્તો અને પછી કે લખો તો આ ઢાંકી દો તો એક્સ પી ઓછા વાય પી એક્સ તમને ખબર જ છે દોસ્તો તો એલ એક્સ ઉપરથી શું લખાય? તો એલ એક્સ ઉપર છે આ પહેલું ઉપર એટલે કે વાય પી જેડ ઓછા જેડ પી વાય જે ઉપરથી બીજું પદ તો જેડ પી એક્સ ઓછા એક્સ પી જેડ અને ત્રીજું પદ એક્સ પી વાય ઓછા વાય પી એક્સ બરાબર। હવે દોસ્તો સમજો
ये कोण एक्स वाई समतल में गति करे छे, तो जेड बराबर जीरो एटले पी जेड बराबर जीरो, तो शू थशे एल इज इक्वल टू एक्स वाई समतल में जीरो गति करे एटले आई जीरो जे जीरो, तो वध्यु एक्स पी वाई माइनस वाय पी एक्स के, तो एल इज इक्वल टू शू लखाशे एक्स पी वाई माइनस वाय पी एक्स के, जे मात्र जेड दिशा में कोणीय विज्ञान नो घटक छे। जो एक्स वाई समतल में गति करे तो तेने मात्र जेड दिशा में ज कोणीय विज्ञान नो एल घटक હોય, જે આપણે સાબિત કરવાનું હતું દોસ્તો એ સાબિત થઈ ચૂક્યું છે। એના પછી દોસ્તો આગળ જોઈએ તો સાતમા નંબરનો કે દરેકનું દળ એમ અને ઝડપ વી હોય તેવા બે કણો એકબીજાના ડી અંતરે રહેલ બે સમાંતર રેખાઓ પર વિરુદ્ધ દિશામાં ગતિ કરે છે। દર્શાવો કે કોઈ પણ બિંદુની સાપેક્ષે કોણીય વેગમાન લેવામાં આવે તો પણ આ બે કણોના તંત્રનું શરીર કોણીય વેગમાન સમાન જ રહે છે। હવે જુઓ દોસ્તો, ડી અંતરે રહેલી બે સમાંતર રેખાઓ હોય એ ગતિ કરે છે, કણના દળ એમ માનો કે એમ છે, દરેક કણની વિરુદ્ધ દિશામાં ઝડપ વી છે। ધારો કે કોઈ પણ ક્ષણે પી વન અને પી ટુ ના સ્થાને છે, કોઈ પણ ક્ષણે પી વન પી ટુ જે આકૃતિમાં તમે જોઈ શકો છો બરાબર। અહીંયા આર વન અંતર આપ્યું છે પી વન માટે, અહીંયા આર ટુ અંતર આપ્યું છે, એના બે અક્ષો દોર્યા તો આર ટુ સાઈન થીટા આર વન સાઈન થીટા મળી। તો ઓ બિંદુની સાપેક્ષે કણોનું કોણીય વેગમાન એલ વન અને એલ ટુ લઈએ તો એલ ઇઝ ઇક્વલ ટુ આર ક્રોસ પી આવતું દોસ્તો આપણને ખબર છે, તો આર વન ક્રોસ પી ની જગ્યા એમ વી, એલ ટુ જગ્યા આર ટુ ક્રોસ પી ની જગ્યા એમ વી। ધારો કે તંત્રનું કુલ કોણીય વેગમાન એમ માનો કે એલ છે, તો એલ ઇઝ ઇક્વલ ટુ શું થાય, તો એલ વન માંથી એલ ટુ બાદ કરીએ તો આર વન ક્રોસ એમ વી માઇનસ આર ટુ ક્રોસ એમ વી। ઋણ નિશાની એના માટે કે કણો પરસ્પર કઈ દિશામાં ગતિ કરે છે, તો વિરુદ્ધ દિશામાં ગતિ કરે, તો માન એલ ઇઝ ઇક્વલ ટુ માન એલ વન માઇનસ માન એલ ટુ, તો અહીંયાથી માન કર્યું છે ક્રોસ પ્રોડક્ટ અહીંથી રિમૂવ થશે તો સાઈન થીટા, તો એમ વી આર વન સાઈન થીટા માઇનસ એમ વી આર ટુ સાઈન થીટા ટુ, તો એમ વી કોમન તો અંદર આર સાઈન થીટા વન માઇનસ આર સાઈન થીટા ટુ। અહીંયા થીટા વન એ આર વન અને વી તથા થીટા ટુ એ આર ટુ અને વી વચ્ચેના ખૂણાઓ છે। જો કે કણો સમય સાથે પોતાના સ્થાન બદલે છે પણ વેગ વી ની દિશા તો કેવી રહે છે, અચળ જ રહે છે। મેં તમને બતાવી દઉં છું ઓએમ બરાબર આર સાઈન થીટા, ઓએન બરાબર આર સાઈન થીટા ટુ, તો ઓએમ માંથી ઓએન બાદ કરો તો જો ડી મળે છે, ઓ એમ આખો ઓએમ જોજો દોસ્તો ધ્યાનથી જોજો, આખો ઓએમ આજો આખો એ, એમાંથી ઓએન બાદ કરવાનો છે તો આટલો ઓએન બાદ કરો તો જે વધ્યું આટલું વધ્યું, આટલું વધ્યું એ કેટલું છે, તો ડી છે ક્લિયર, જે તમને આપેલું છે ઓકે। તો ઓએમ માંથી ઓએન બાદ કરો તો ડી મળશે, તો અહીંયા લખીએ કે આર સાઈન થીટા વન માઇનસ આર સાઈન થીટા ટુ બરાબર ડી, તો એલ ઇઝ ઇક્વલ ટુ એમ વી કૌંસમાં આર સાઈન થીટા વન માઇનસ આર સાઈન થીટા ટુ જગ્યાએ ડી લખાય, તો એલ ની દિશા આર અને વી ના સમતલની લંબ સમતલમાં ક્યાં હોય છે, તો અંદરની તરફ, અને રેખા સાથે આ દિશા બદલાતી નથી, તેથી કોણીય વેગમાન એલ નું મૂલ્ય દિશા અચળ રહે છે, તેથી એલ કેવો છે, તો અચળ રહે છે, એલ કેવો રહે છે, અચળ રહે છે, ચલો ક્લિયર। એના પછી આગળ જોઈએ આઠમા નંબરનું એક્ઝામ્પલ દોસ્તો, કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ડબલ્યુ વજનના એક નિયમિત સળિયાને અવગણ્ય વજનની બે દોરી દ્વારા લટકાવીને સ્થિર રાખવામાં આવે છે। ઉર્ધ્વ દિશા સાથે દોરી દ્વારા બનાવવામાં આવેલ ખૂણાને 36.9 ડિગ્રી અને 53.1 ડિગ્રી, સળિયાની લંબાઈ 2 મીટર છે, સળિયાની ડાબી બાજુના છેડાને તેના ગુરુત્વ કેન્દ્ર ડીની ગણતરી કરો। આમ તો દોસ્તો આ વાસ્તવમાં જોવા જઈએ તો આ દાખલો આપણે ગુરુત્વ કેન્દ્ર જોવાનો જ નથી હોતો, આપણે જોયો જ નતો ટોપિક બરાબર, એટલે એને જોવાના, પણ તો આપણે જોઈ લઈએ આપેલો છે અને કીધેલો છે, તો અહીંયા ખૂણો આપ્યો 36.9, બીજો ખૂણો આપ્યો 53.1 બરાબર, અહીંયા 36.9 53.1 આપણને આપેલો છે, સારી લીધું કે ઓ એ અને ઓ ડેશ બી દોરી વડે એ બી સળિયાને લટકાવી સ્થિર રાખેલ છે, જે ઉર્ધ્વ દિશા સાથે અનુક્રમે 36.9 ડિગ્રી અને 53.1 ડિગ્રી બનાવ્યો, તો ઓ એ એ ડેશ બરાબર 53.1, ઓ ડેશ બી બી બરાબર 36.9। હવે તમે દોસ્તો આકૃતિમાં જોઈ શકો છો એ બી બરાબર 2 મીટર આપેલું છે, જે તમને અહીંયાથી આપણે જે તાર્યું એક આ ખૂણો આ ખૂણો બતાવેલો છે બરાબર, અહીંયાથી અંતર 2 મીટર આપેલું છે। તો જુઓ દોસ્તો, ડાબી બાજુમાં દોરી ટી વન અને જમણી બાજુમાં દોરી ટી ટુ તણાવ બળ લાગે અને તેમને પરસ્પર લંબ ઘટકો આકૃતિમાં દર્શાવેલા છે, તો માઇનસ ટી વન કોસ 53.1 બરાબર માઇનસ ટી ટુ કોસ 36.9, બંને બાજુ માઇનસ માઇનસ ઉડી જાય તો ટી વન કોસ 53.1 બરાબર ટી ટુ કોસ 36.9, તો ટી વન
53.1 बीजा नंबर ऊपरनी तरफ डब्ल्यू नीचे तरफ डब्ल्यू बल लगे थे तमे जोई सको छो नीचे तरफ डब्ल्यू बल लगे थे एनी विरुद्ध में टी वन साइन 53.1 ने टी टू 36.9 बने विरुद्ध दिशा लगे तो एम लखीए कहें कि टी वन साइन 53.1 वत्ता टी टू कॉस 36.9 बराबर डब्ल्यू ओके हवे ए बिंदु पास टॉर्च ना सरवाळो शून्य थाय तो माइनस टी टू 36 साइन 36.9 गुण्या ए बी बराबर डब्ल्यू डॉट डी माइनस टी टू 36.9 गुण्या ए बी जगह बे बराबर डब्ल्यू डी माइनस वेल्यू आ बाजू जाए प्लस साइन 36.9 बे भागाकार में जो टी टू बराबर डब्ल्यू डी भाग्या टू साइन 36.9 थे आ समीकरण बीजू जो पहला जो एना पर अपने खबर पड़े कि टी वन साइन 53.1 बराबर डब्ल्यू माइनस टी टू साइन 36.9 डब्ल्यू एम नाइन माइनस एम नाइन टी टू जगह वेल्यू मूकी दू तो डब्ल्यू डी साइन 36.9 एम नाइन नीचे टू साइन 36.9 हम जी सको साइन 36.9 साइन 36.9 उड़ी जैसे तो डब्ल्यू डी बाय टू डब्ल्यू कॉमन तो वन माइनस डी बाय टू आ साइन 53.1 क्या है भागाकार में तो टी वन कौंस टी वन बराबर डब्ल्यू कौंस की अंदर वन माइनस डी बाय टू भाग्या साइन 53.1 और परिणाम एक पर लखी गए कि टी वन कॉस 53.1 बराबर टी टू कॉस 36.9 टी वन की जगह वेल्यू मूकी दू टी टू जगह वेल्यू मूकू ओके तमे जोई सको दोस्तों હવે આ સાઇન 53.1 ભાગ્યા કોસ 53.1 સાઇન ભાગ્યા કોસ એટલે ટેન જે નીચેની તરફ થશે અહીંયા સાઇન ભાગ્યા કોસ એ નીચે ટેન થશે તો વન માઇનસ ડી બાય ટુ ભાગ્યા સાઇન ટેન 53.1 બરાબર ડી ભાગ્યા ટુ ટેન 36.9 વન માઇનસ ડી બાય ટુ એમ એમ નેચરલ ટેન્જેન્ટમાં જઈને 53.1 ની વેલ્યુ જોશો 1.33 ઓગણી અને ટેન 36.9 ની વેલ્યુ જોશો 0.7508 મળશે તો વન માઇનસ ડી બાય ટુ બરાબર ડી આ 1.33 ગુણાકારમાં તો ડી 1.33 નીચે 75.08 ગુણ્યા 2 નો ગુણાકાર કર્યો 1.5016 ભાગાકાર કર્યો તો 1 માઇનસ ડી બાય 2 માઇનસ ડી બાય 2 છે એના બાજુ લઈ જાય પ્લસ ડી બાય 2 માઇનસ ડી બાય 2 ના બાજુ લઈ જાય પ્લસ ડી બાય 2 ડી બાય 2 એટલે 0.5 ડી કહેવાય અને આનો ભાગાકાર 0.887 ડી સરવાળો કર્યો 1.387 ભાગાકાર માં લીધું તો ડી બરાબર 1/1.387 જવાબ આવે 0.7208 એપ્રોક્સિમેટલી લખો તો 0.721 મીટર સેન્ટીમીટરમાં ફેરો તો 72.1 સેન્ટીમીટર ક્લિયર દોસ્તો આ દાખલો પરીક્ષાની અંદર બહુ ઓછો પૂછાય કારણ કે તમને ગુરુત્વ કેન્દ્ર માટેનો ટોપિક આપણે કેન્સલ કરેલો છે એટલે આ દાખલો પૂછવાની શક્યતા બહુ નહીવત છે પણ આપણે જોવો જરૂરી છે અને લખવો જરૂરી છે એના પછી 9મા નંબરનો દાખલો જોઈ લઈએ દોસ્તો એટલે આપણે ચેપ્ટર પૂરું થઈ જાય કે એક કારનું દળ 1800 કિલોગ્રામ છે તેથી આગળ અને પાછળ એક્સિયલ વચ્ચેનું અંતર 1.8 મીટર છે તેની ગુરુત્વ કેન્દ્ર આગળની એક્સલથી 1.05 મીટર અંતરે પાછળથી છે સમતલ જમીન પર સમતલ જમીન દ્વારા આગળના દરેક પૈડા અને પાછળના દરેક પૈડા વ્હીલ પર લાગતું બળ હતું હવે કારનું દળ 1800 કિલોગ્રામ છે દોસ્તો સીધી આગળના પૈડા ઉપર 900 લાગે અને પાછળના પૈડા ઉપર 900 લાગે સીધી વસ્તુ છે ધારો કે આગળના પૈડાનો દર એમ વન બરાબર એમ છે તો દ્રવ્યમાન કેન્દ્ર આર વન અંતર 1.05 અંતરે પાછળના પૈડાનો દર તો 1800 માંથી એમ બાદ કરું તેનું અંતર 1.8 માંથી 1.0 બાદ કરું એટલે 0.75 મીટર થઈ જાય તો આપણને ખબર છે આ સેન્ટર ઓફ ધ માસ ઇઝ ઇક્વલ ટુ એમ વન આર વન વત્તા એમ ટુ આર ટુ ભાગ્યા એમ વન પ્લસ એમ ટુ વચ્ચેના આવે એટલે 0 બરાબર એમ વન આર વન ની જગ્યાએ 1.05 વત્તા એમ ટુ ની જગ્યાએ 900 ઓછા એમ કૌંસમાં આર ટુ ની જગ્યાએ માઇનસ 0.75 કારણ કે વિરુદ્ધ દિશામાં છે બરાબર ભાગ્યા કુલ દળ એમ વન વત્તા એમ ટુ કેટલું થશે 1800 તો 0.75 ને 900 વડે ગુણ્યા બરાબર અહીંયા દોસ્તો 1800 લખ્યા છે એની જગ્યાએ ક્યાં આવશે 900 આવશે એટલે 900 માઇનસ એમ આવશે થોડું યાદ રાખજો તો 900 ઓછા એમ 900 0.75 વડે ગુણ્યા 0.75 અને 0.75 એમ નેમ આ માઇનસ 675 બરાબર ને આવી જાય પ્લસ 1.05 વત્તા 0.75 એટલે 1.8 ભાગાકારમાં તો જવાબ મળશે 375 કેજી ગુરુત્વાકર્ષણ બળની સાપેક્ષ માટે લઈએ તો 375 ને 9.8 વડે ગુણો એટલે 3675 ન્યૂટન તમને જવાબ મળે 3675 ન્યૂટન તમને જવાબ મળશે હવે જોજો દોસ્તો હવે પાછળના દરેક પૈડાનો દર શોધો તો 900 માંથી 375 બાદ કરીએ જે 900 બાકી રહ્યા ને તમને
तो 900 માંથી 375 બાદ કરીએ 525 કેજી એને 9.8 વડે ગુણો તો 525 ગુણ્યા 9.8 જવાબ મળશે 5145 ન્યૂટન. કેટલો જવાબ મળશે? 5145 ન્યૂટન. ક્લિયર દોસ્તો? હવે દોસ્તો 10માં નંબરનો દાખલો, સ્વાધ્યાયની અંદર 10માં નંબરનો દાખલો કેન્સલ છે, જે આપણે જોવાનો રહેતો નથી. બરાબર, 10માં નંબરનો દાખલો કેન્સલ છે. એના પછી 11માં નંબરનો દાખલો નાનો જ છે, આપણે જોઈ લઈએ. બરાબર, સમાન દળ અને સમાન ત્રિજ્યા ધરાવતા એક પોલા નળાકાર અને ઘન ગોળા પર સમાન મૂલ્યનું ટોર્ક લાગુ પાડે છે. નળાકાર તેના પ્રમાણભૂત સમમિતિ અક્ષને અનુલક્ષીને ચાક ગતિ કરવા માટે મુક્ત છે અને ગોળાએ તેના કેન્દ્રમાંથી પસાર થતી અક્ષને અનુલક્ષીને ચાક ગતિ કરવા માટે મુક્ત છે. આપેલ સમય પછી બંનેમાંથી કોણ વધુ કોણીય ઝડપથી પ્રાપ્ત કરશે? દોસ્તો, આવો દાખલો પૂછાઈએ કે ઘણી વખત કે ધારો કે I1 અને I2 એ અનુક્રમે પોલા નળાકાર અને નક્કર ગોળાની ઝડપની ચાક માત કરાવો, અનુક્રમે ઓમેગા 1 અને ઓમેગા 2 અને અનુક્રમે કોણીય વેગ ઓમેગા 1 અને ઓમેગા 2 કોણીય વેગ આપેલા છે. I1 અને I2 ઝડપની ચાક માત આપેલી છે અને આલ્ફા 1 અને આલ્ફા 2 કોણીય પ્રવેગ આપેલા છે. તો બંને પર સમાન ટોર્ક લાગશે. tau I આલ્ફા નું સૂત્ર છે. તો I1 આલ્ફા 1 બરાબર I2 આલ્ફા 2 કહું, ભાગાકારમાં લઈ દઉં તો I1 ભાગ્યા I2 બરાબર આલ્ફા 2 ભાગ્યા આલ્ફા 1 કહેવાય. પણ I1 બરાબર પોલા નળાકારનું સૂત્ર છે mr² અને I2 બરાબર નક્કર ગોળાનું સૂત્ર છે 2/5 mr² બરાબર આલ્ફા 2 ભાગ્યા આલ્ફા 1. mr² ઉડી જશે તો અહીંયાથી 5 ભાગાકારના ભાગાકાર ગુણાકારમાં તો 5/2 બરાબર આલ્ફા 2 માઇનસ આલ્ફા 1 થશે. પણ આ પણ સૂત્ર આવતું દોસ્તો તમને ખબર છે, v = v₀ + at, v ની જગ્યાએ ઓમેગા છે તો ω = ω₀ + αt, ω₀ = 0 તો ω₁ = αt લખું અને ω₂ = α2t લખું. કયા સૂત્ર ઉપરથી? ω₂ = αt પરથી. તો ω₁ / ω₂ કરું, ω₁ / ω₂ તો tt ઉડી જાય, α₁ / α₂ તો ω₁ / ω₂ સમીકરણ 1 ઉપરથી લખો છો, 5/2 હતો α₂/α₁ હતા, ઉલટાઈ દો તો α₁/α₂ = 2/5 થઈ જાય, ω₁/ω₂ થઈ જાય. તો એનો મતલબ શું થયો? ω₂ મોટા, ω₁ નાના, માટે નક્કર ગોળાની કોણીય ઝડપ કેવી હશે? વધુ હશે. આવો દાખલો પરીક્ષામાં પૂછાઈ શકે દોસ્તો, એટલે IMP કહી શકાય. ક્લિયર દોસ્તો? તો આમ આપણે આજના લેક્ચરની અંદર દોસ્તો ટોટલ 10 દાખલા ગણી કાઢ્યા છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ છે અને પૂછાઈ પણ શકે છે. ટોટલ હવે આપણે દાખલા અહીંયાથી 11 થી પછી કાલ આપણે ચાલુ કરશું તો 12-21 નંબરના સુધી દાખલા ગણવાના છીએ અને સ્વાધ્યાયના દાખલા જે બાકી છે થોડા 4-5 દાખલા એ પણ આપણે ગણી કાઢવાના છીએ. એટલે આ ચેપ્ટર આપણું પતી જશે અને પછી આપણે ગુરુત્વાકર્ષણ ચેપ્ટર ચાલુ કરીશું. તો દોસ્તો, આજના લેક્ચરમાં આપણે અહીં જ રાખીશું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. આવજો.